ધનરવતી ના ગણીએ તને નો માથે નિરખો એ યાત્રાનો કુળ નાગનો પાણી જરે रामगरी सीता ने वाला राम ए ओला भमला आने वाला ये फूलड़ा थोड़े बेवनी जगह करते जो मारो बाबू और हमारी जोड़ी लोग के हमारी चामुंडा ये हमारी क्या मरा मन भुआनो ये वालों व्यवहार हमारी चामुंड तुमलाऊ अदरी राय तो मगजर बने हमारा मगनिया ये बोलो मेली तुझे हल्दी जाव दीदी मरा मुगलिया मन सामने में और खेली को મને ખબર છે મારા દીકરા તારી માથે નો ખાવાની થઈ છે પણ હજી મેં બાવડું બેયલું નથી હો હું બેઠી હોય ને કદાચ તારા ઘરની માની પાસે સોરી થાય ને ખાતર પડે અને જગતની માની પાસે લેવાના પાણી મો ભારે નો ચડાવું મારા મગલિયા તો તારી સામું નોંધી હોય નોંધી હોય ધરતી માટે મારી મેરડી સિવાય નીંદરું ન આવે બાપ અધર રાત નો મારો વાલો મારી જીલરી અને જોટલી મેલડી તલ મનાવ
આવરા સુન મુઢવાની મોજા આ શિવ શક્તિ મારો મગનિયો ભૂવા કે મારી ધરતી માથે મારા મગનિયાના 5 આંગળીના ટેરવે નહીં પણ મારા વડવાનો કોક વ્યવહાર મીડી હોય મન પારગા ગામના હિમાડે લિયાવી મન મગલિયાને છે ધરતી મેલડી મેલડી આ ભાઈ મારા શિવ ભગવાનની મેલડીનો માંડવો છે ધરતી માટે મેં કીધું કોઈ કરે નહીં એવું મારી મેલડી કરે ને કોઈ આપે નહીં એવું મારી મેલડી આપી દે મારી મેલડીનો વિશ્વાસુ માના કદાચ 2 ડગલા હાલીને મારી મેલડીના મઠ મંદિરની માલિકો માથું નમાવે ને હે જગતમાં દેવામાં બાકી ન રાખે આખી દુનિયાની માલિકા માયા બટુ કીધી હોય તો મારી મેલડીને મને મેલડીને એકવાર જેની માયા લાગી જાય અને નનામીના 4 કાંઠી અમારા દીકરા લઈને જતા હોય અડધો અવાજ મારી મેલડીને થાન જો બાંધલી નનામીના બંધ મગનિયા સોડાવું નહીં તો જીલરિયાના જોકની મેલડી રોટી મેલડી રોટી મગન ભુવા જો કે મારો જૂનો વિષય છે ભલામણા પણ ભલામણા મેલડીનું બાનું એકવાર એને વોઈઠું છે ને મારી મેલડીનું પૈસા વગર મારા ભેખ ડગલા માનું ને તેથી મને મગનિયાને ખોટ હોય બીજી વાત અતુલભાઈ કાનાભાઈ ચાવડા 500 રૂપિયા આપે છે અને બધા પ્રોગ્રામમાં કહું છું ભલામણા મેલડીને ક્યાંય મૂકવી નહીં મેલડીને ક્યાંય મૂકવી પડે પણ નહીં અશ્વિનભાઈ આ નાના હોના કજિયા હોય કેમ તને મારી મેલડી લે એ મેલડીને ક્યાંય મૂકતા નહીં કારણ મૂકી હશે એનું વાહે પણ 72 પેઢીને ભૂખી નાખે એવી મારી મેલડી હા મૂકી હશે એક વાર 72 પેઢીને ભૂખી નાખે એવી મેલડી છે અને ખરું ટાણું આવે તેથી મોકલવી નહીં પડે મારા મગનિયા કોઈ આંગળી લાંબી કરે અને જો એના માથે નરિયા રેવા દઉં તો આજ ઝીલરિયાના જોકની મેલડી નો જોકની મેલડી નો બંદૂકમાંથી નીકળેલી ગોલી પાછી વરે પણ મારી મેલડી પાછી નો વરે આ ઈ મેલડી છે તમારા 50 દુશ્મન હોય ને ધરતી માથે મારો બાપલો જેને મેલડી હોય ને ખાલી એટલું કઈ હુઈ જવાનું મારી માર કોઈ તું જીવાડ કોઈ તું સામે બંદૂક લઈને ઉભા છે જેથી મેલડી કે હુઈ જા મારા દીકરા તારા દુશ્મની મારા દુશ્મન અડધી રાતનો સમય થાય ને કદાચ બંદૂકની ગોળી તારી સામું રાખીને ફોડે ઈ બંદૂકની ગોળી તારા લગી પોગે ઈ પેલા ગેમની ગોળી બની વિધિ નો લાગુ તો તારી મેલડી નોતી બાબા
લાલા બુઆ વેલાની નાગણી ઉતરી જો મારો રામ લઈને મેળી ઉતરી ગઈ ઉગતાના ઝંડાની જો દેવનું ટાણું હોય જો ટાણું ફાંસી ન હોય જાવ તેથી ભલામણા મારી વેલાની કમાઈ લાગી જાય મને મેળી ઓરે કરાય ફોહરી પડી લે દુનિયામાં મેળી બુઆ મેળી રામથી રૂડું દેખો સવાપરથી જો મારા દ્વારકાના નાથના મેજે લખવાનો ઉતરી જાવ તો મારા રામનો ઘરનો વધાવો થયો 17 જાય જોઈશે 17 જાય જોઈશે 13-15 જાય જોઈશે 17-19 અહીં જોઈશે અને 18 જાય અહીંયા પીડી હોય 7-9 જાય જોઈશે મારી આખી દુનિયા રે મીર ને હુએ મારી આખી દુનિયા અમીર અને હું એક દુબરો દુબરાને તમારે જોવું હવ ધોલ મારીને વહી જાય નબળો માણા હોય ને એને હવ ધોલ મારીને વહી જાય પણ બધાય કહું છું ભલા મારા પંખા વગરની સાયકલ લઈને જતો હોય મેલડી વાળો હોય ને તો તમારી ફોર્ચ્યુનર સાઈડમાંથી કાઢી લેજો કારણ કે એ મેલડી ડુંગરી નહીં હોય એ ડુંગરો હોય છે બાપ નહીં કરવા એટલે જવાબ દેજો ત્યારે કે મેલડી વિનાની મારી ભૂખ નહીં ભાગે તારો એક વિશ્વાસ લઈને આલું બાકી દુનિયા ગમે એ કે અત્યારનો માણસ દુખી હુકામ થઈ છે એ કહું હે વિપુલભાઈ મયાભાઈ 1001 રૂપિયા આપે મારી જોગમાં એ જાજો આપે અત્યારનો માણસ દુખી તો ભાઈ થોડુંક શબ્દ સામું ધ્યાન દેજો તો જ મજા છે આ ઉગતા પોરની મેલડીનો માંડવો છે ને આ ગામની માલિપા મારો બાપલો એક મારો મોહન બાપો કઈકના દુઃખ ભાંગ્યા છે ભલા માણા વાતો તો ઘણી કરવી છે પણ મારી જેલરિયાના જોગની મારી મેલડી આવી હોય ને મારી જોઈજે મારી મેલડી મુખ બાર કા કામના હિમાળા લઈ જે હુકામ કે અત્યારે આ મગન ભુવા અહીંયા ધૂણું આવ્યા તમે વાયક દી આવ્યા આ ભુવા ધૂણું આવે બધી જગ્યા હરખી નો હોય માથે ભુવા ભેરિયો ઓઢીને ધૂણે ને આ એક ઘડી ગઈ છે કે મને પારકા ગામના સીમાડે લઈ જઈને છેતરતી નહીં મેળવી શું કામ કીધું હું કદાચ પરગામમાં કંકોત્રી આવે ને ધૂળમાં જાય બધાય હરખા ન હોય 5 જણા કોઈ અમુક ગામમાં હાજર માણા પલોઠી વાળીને બેસી જાય દે મારી નિશાન હે દે નિશાન ત્યારે મારી મેરડીનો ભૂવો માથે ભેર્યો હોય ને એટલું કે મારી જોઈજે મને પારકા ગામના સીમાડે લઈ આવી અને છેતરતી મારી મારું ગામ નથી હો આ પારકા ગામમાં તારા વિશ્વાસ આવ્યો છો અને તેથી મારી મેરડી કે દાદા મગલિયા એ દેશ મૂકીને વિદેશમાં જા અને બે ઘડી મારી મેરડીનું નામ લઈ જા એ વિદેશની ધરતીમાં ડંકો વગાડું તો માનજે તારા જીલરિયાના જોગની મેરડી હતી બાબા
માં ભલા મારી મેલડી ભલા મારો ગરીબનો માવતર મેલડી માં તો જાય છે મારી એ મારી વસી મુડીનો ભાગ્યો મારી મેલડી રૂપિયા દેતા તો હું ભાગ્યા બને પણ બેટા તારા ગીતામાં એક રૂપિયો ન હોય અને ઓછી મૂડીનો ભાગ્યો બની અને મારા દીકરા જો ડગલા હારે ડગલું માંડું દેતી મારજે મગજિયા તારી મેલડી આવી દી હો આજે મેં રાગ કર્યો ને સાંભળજો અત્યારે જે મેં રાગ કર્યો ને એને કારેંદો રાગ કહેવાય મારી મેલડીને બહુ ગમે છે ભલે મારા મગનિયા કદાચ મારી મેલડીના નામનો કારેંદો રાગ થાય અને હોનાની ઢીંગલી બની જો કદાચ લગાવો ન માનું ને તેથી ધરતી માથે મગનિયા તારી જીલકિયાના ડોકની દેવી નો હોય કારણ કે આ મગન ઘુમાયા લાખો માણાના દુઃખ ભાંગ્યા છે કદાચ મારો બાપલો કોઈ માણા એકાદો રહી ગયો હોય એની કદાચ એની કમાણી બાકી ઝવેરિયાના જોતની દેવીએ બાવડા જાયલા હો કદાચ ગમે એવું કામ થાય ને મારો મગન ભૂવો કે એક રૂપિયો ન ખપે આ ઈ શબ્દ છે એટલે આ માયા નથી જોતી દિલકત નથી જોતી દુનિયાની માલિપા મેલડીના બની જાવ ને આ મેલડી એવી દેવ છે જગતના ચોકની માલિપા દીકરા કાકા ખૂટે કુટુંબ ખૂટે મામા ખૂટે મોહાર ખૂટી જાય જેથી તારા વાલા વેરી બની જાય ને તેથી મારી મેલડીની બે ધલી આવતો રહેજે બાપ અને એકવાર હું મેલડી બાવડા ચાલુ અને જે તને મૂકીને ગયા છે એને એકવાર તારી દેલી આવું દેતી મકલી આલી મેલડી નું બોલ કેલી બોલ અને ઓળખો વાળા ભલે મોડા ઓળખે પણ એકવાર ઓળખી જાય ને પછી મારી મેલડીનો કલર જોયા જેવો હોય હા જેના 2025 માં મારી મેલડીના પગ પડ્યા છે ને 2026 માં કદાચ જો એનો સિતારો પલટી નો નાખું તેથી મને મેલડીને તને તાઈ જવાનો હોય આ ઈ મેલડી છે બાપ આ જગત સાથ સોને મારી મેલડી સાથ સોને સોને તારા દુઃખનો ભાગ્યો
મારી મેલડીને જો લડાવો કરાવતો ને ઘણાને માતાજી મારો બાપલો દેજ છે પણ એને આવડતું નથી. રંગમાંથી રાજા બનાવે તો મેલડી બનાવે, અને રાજા માણાને બનાવે પછી માણાને અભિમાન આવી જાય કે આ મેલડી નહીં મેં કર્યું. ભિખારી થઈને હામાં બેઠો હોય ને મારી મેલડી કે જા તને રાજા બનાવ, રાજા બન્યા પછી આને ભૂલી જાય ને તો ઈ તો હાથમાં વાટકો લઈ અને ભીખ મગાવે ઓલા ભિખારી ઉપર મારી હોતી એ મારી ચામુંડ હોઠણ મે અરે રે વડા હરા વડા નામ ના મારી સામુંડ ડુંગરે મારી ક્યાં ગે એ મારી ક્યાં ગઈ મારા મગન ભુવાલી લડે રમનારી મારી ચામુંડા તારા યજ્ઞ કર્મના વિધાતાએ લેખા લેખ માથે મારીને બેખ મને મરતા માંથી બચાવીને મારી વિધાતાના લેખ માથે કોઈની તાકાત નથી. મેખ મારે પણ અમારા મગનિયા આ જીલરિયાના જોગની માલિપા કદાચ આજે ધર્મ ગાંડું બેઠું હોય અને વિધાતા આવરા લેખ લખે અને વિધાતાના ચોપડેથી લેખ લઈ અને એમાં જો કદાચ મારા મેખ નો મારું ને એ મારા મગનિયા તો તારી ચરણ નોંધી વા